the motion is produced at the contact surface. This resisting force is called friction or friction force. Okay, કે જ્યારે કોઈ પણ બોડી છે, when a body slide or tends to slide on a surface on which it is resting, કે કોઈ પણ ઓબ્જેક્ટ છે એ કોઈ પણ સરફેસ ઉપર જ્યારે રેસ્ટ સ્થિતિમાં છે, બરાબર, રેસ્ટિંગ પોઝિશનમાં છે, ત્યારે એ જે ઓબ્જેક્ટ છે એ કાં તો શું કરે છે, મૂવ કરવાની કોઈ પણ સરફેસ ઉપર ટ્રાય કરે છે. ઓકે, સપોઝ કે કોઈ ફોર્સ આપણે એપ્લાય કરીએ છીએ કોઈ પણ ઓબ્જેક્ટને, તો એ શું કરશે, તો સ્થિર અવસ્થામાં હશે તો શું થશે, એ ગતિ અવસ્થામાં જશે. બરાબર, એટલે કે કોઈ પણ ઓબ્જેક્ટ જે છે એ શું કરે છે, મૂવ કરવાની ટ્રાય કરે છે. તો જ્યારે એ ગતિમાં આવે છે કોઈ પણ પદાર્થ, ત્યારે એની ઓપોઝિટ ડાયરેક્શનમાં, ઓકે, કોઈ પણ ઓબ્જેક્ટ છે એ જો અપ જતો હશે તો એની ઓપોઝિટ એટલે કે ડાઉન ડિરેક્શનમાં એના ઉપર શું એક ફોર્સ એપ્લાય થતો હશે, કે જેના કારણે એની ગતિમાં શું થાય છે, ઘટાડો થાય છે. બરાબર, તો એ જે ઘટાડો થાય છે અને એ જે ફોર્સ લાગે છે ઓપોઝિટ ડિરેક્શનમાં, એ ફોર્સને શું કહેવામાં આવે છે, ઘર્ષણ બળ. ઓકે, તો when a body slide or tends to slide on a surface on which it is resting, a resting force opposing the motion. ઓકે, ગતિ જે થાય છે એ ગતિની વિરુદ્ધ દિશામાં જે ફોર્સ લાગે છે કોન્ટેક્ટ સરફેસ પર, this resisting force it's called friction or friction force. ઓકે, ફિગરમાં જોઈ શકો છો તમે. ફર્સ્ટ એક ઓબ્જેક્ટ છે કે જેના પર રાઈટ સાઈડ પી ફોર્સ લાગે છે, તો એની ઓપોઝિટ ડિરેક્શનમાં ફ્રિક્શન ફોર્સ એફ લાગે છે. ઓકે, અને સેકન્ડ ફિગરમાં તમે જોઈ શકો છો, તો સેકન્ડ ફિગરમાં ઓબ્જેક્ટમાં રાઈટ સાઈડ પી ફોર્સ લાગે છે, તો એની ઓપોઝિટ ડિરેક્શનમાં લેફ્ટ સાઈડ ફ્રિક્શન ફોર્સ લાગે છે. ઓકે, તો જે ફોર્સ જે છે એની વિરુદ્ધ દિશામાં હંમેશા શું લાગશે, ઘર્ષણ બળ લાગશે. ઓકે, where P is equal to external force and F is equal to friction force. Okay, friction force F always act in the direction opposite to the moment of body. Okay, જે ફ્રિક્શન ફોર્સ છે એ હંમેશા ક્યાં ગતિ કરે છે, તો કે ઓબ્જેક્ટ જે દિશામાં ગતિ કરે છે એ દિશાની વિરુદ્ધ દિશામાં હંમેશા ફ્રિક્શન ફોર્સ ગતિ કરે છે. ઓકે, નેક્સ્ટ જોઈએ. Laws of static friction, સ્થિત ઘર્ષણ બળના નિયમો. First law, the friction force always act in a direction opposite to that in which the body tends to move. ઓકે, જે આપણે ફ્રિક્શન ફોર્સની ડેફિનેશન જોઈ એ જ વસ્તુ અહીંયા કહેવા માગે છે કે ફ્રિક્શન ફોર્સ જે છે એ હંમેશા કઈ દિશામાં ગતિ કરે છે, તો કે ઓબ્જેક્ટ જે દિશામાં મૂવ થાય છે એની ઓપોઝિટ ડિરેક્શનમાં હંમેશા ફ્રિક્શન ફોર્સ એક્ટ કરે છે. ઓકે, સેકન્ડ લો જોઈએ. ધ મેગ્નિટ્યુડ ઓફ ફ્રિક્શન ફોર્સ ઇઝ ઇક્વલ ટુ ધ એક્સટર્નલ ફોર્સ. ઓકે, ધ મેગ્નિટ્યુડ ઓફ ફ્રિક્શન ફોર્સ એટલે કે જે ઘર્ષણ બળ છે એનો જે એકમ જે છે એ એક્સટર્નલ ફોર્સ એટલે કે જે આપણે ફોર્સ એપ્લાય કરીએ છીએ એ ફોર્સની બરાબર હોય છે. ઓકે, જેટલો તમે સામેની બાજુ ફોર્સ એપ્લાય કરો છો એટલો જ સામેની બાજુ શું લાગે છે, ફ્રિક્શન ફોર્સ લાગે છે. એટલે કે ફ્રિક્શન ફોર્સનું જે મેગ્નિટ્યુડ જે છે એ આપણે જે ફોર્સ એપ્લાય કરીએ છીએ એક્સટર્નલ ફોર્સ એ પીની ઇક્વલ હોય છે. ઓકે, સો શું થશે, એફ ઇઝ ઇક્વલ ટુ પી. ઓકે, થર્ડ લો જોઈએ. The ratio of limiting friction F and normal reaction N is constant. Okay, કે લિમિટિંગ ફ્રિક્શન જે છે અને નોર્મલ રિએક્શન છે, ઓકે, એટલે કે સીમાંત ઘર્ષણ બળ અને લંબ પ્રતિક્રિયા બળ એ બંને જે છે એનો રેશિયો જે છે એની વેલ્યુ શું થશે, કોન્સ્ટન્ટ થશે. એ આપણે થર્ડ લો કહેવા માગે છે. સો એફ એટલે કે લિમિટિંગ ફ્રિક્શન अपॉन एन એટલે કે નોર્મલ રિએક્શન ઇઝ ઇક્વલ ટુ મ્યુ ઇઝ ઇક્વલ ટુ એની વેલ્યુ થશે કોન્સ્ટન્ટ. ઓકે, ફોર્થ, ધ ફ્રિક્શન ફોર્સ ડઝ નોટ ડિપેન્ડ્સ અપોન ધ એરિયા ઓફ કોન્ટેક્ટ બિટવીન ધ ટુ સરફેસ. ઓકે, ફ્રિક્શન ફોર્સ જે છે એ કોના પર ડિપેન્ડ નથી કે જે બે સરફેસ જે ઓબ્જેક્ટ જે સરફેસ વચ્ચે છે અથવા કોઈ પણ બે સરફેસ છે એના એરિયા ઉપર ક્યારેય ઘર્ષણ ફોર્સ જે છે એ ડિપેન્ડ રહેતો નથી. ફ્રિક્શન ફોર્સ જે છે એ બંને સરફેસના એરિયા ઉપર ડિપેન્ડેડ નથી. ઓકે, તો શેના પર ડિપેન્ડેડ છે એ આપણે ફિફ્થમાં જોઈએ.
ધ ફ્રિક્શન ફોર્સ ડિપેન્ડ્સ અપોન ધ રફનેસ ઓફ ધ સરફેસ. ઓકે, જે ઘર્ષણ બળ જે છે એ સપાટીની રફનેસ પર, બરાબર, એ કેટલી રફ છે એ રફનેસ ઉપર શું કરે છે, ડિપેન્ડ કરે છે. એટલે કે જેટલી રફ સપાટી એટલો શું લાગે છે, ફ્રિક્શન ફોર્સ. ફ્રિક્શન ફોર્સ જે શું કરે છે કે કોઈ પણ ઓબ્જેક્ટ ગતિ કરે છે તો એને શું કરવાનું કામ કરે છે, અટકાવવાનું કામ કરે છે ફ્રિક્શન ફોર્સ, બરાબર. એટલે કે એનામાં શું હોય છે, રફનેસ હોય છે. તો જે ફ્રિક્શન ફોર્સ જે છે એ કોના પર ડિપેન્ડેડ છે, સરફેસના રફનેસ પર ડિપેન્ડેડ છે, સરફેસના એરિયા પર ડિપેન્ડેડ નથી. ઓકે, તો ફર્સ્ટ ડેફિનેશન ઓફ ફ્રિક્શન ફોર્સ એન્ડ લોઝ ઓફ સ્ટેટિક ફ્રિક્શન, એટલે કે જે સ્ટેટિક ફ્રિક્શન છે એના 5 નિયમો છે. ઓકે, ફર્સ્ટ આપણે જોયું કે ફ્રિક્શન ફોર્સ જે છે એ હંમેશા ઓબ્જેક્ટની ઓપોઝિટ લાગે છે. સેકન્ડ, ફ્રિક્શન ફોર્સનું જે મેગ્નિટ્યુડ છે એ એક્સટર્નલ ફોર્સ છે, આપણે જે ફોર્સ એપ્લાય કરીએ છીએ એની બરાબર હોય છે. થર્ડ આપણે જોઈએ તો જે લિમિટિંગ ફ્રિક્શન જે છે અને નોર્મલ રિએક્શન છે એ બંનેનો રેશિયો શું થશે, કોન્સ્ટન્ટ થશે. અને ફ્રિક્શન ફોર્સ મેં તમને અત્યારે વાત કરી કે એરિયા પર ડિપેન્ડેડ નથી બટ રફનેસ પર ડિપેન્ડેડ છે. ઓકે, ક્વેશ્ચન 2B2. A block weighing 360 Newton rests on a rough horizontal floor. A force of 120 Newton inclined at 60 degree with the floor is just sufficient to move it. Find coefficient of friction and angle between floor and block. Okay, તો અહીંયા આપણને એક બ્લોક આપેલો છે કે જેનું વજન કેટલું છે, 360 ન્યૂટન. ઓકે, ઓન રફ હોરિઝોન્ટલ ફ્લોર. એક હોરિઝોન્ટલ ફ્લોર પર એક આપણને બ્લોક આપેલો છે કે જેનું વજન છે 360 ન્યૂટન. અને જે ફોર્સ જે છે, ફોર્સ ઓફ 120 ન્યૂટન, એક 120 ન્યૂટનનો એક ફોર્સ આપેલો જે છે કે જે 60 ડિગ્રીનો ઇન્ક્લાઇન એંગલ બનાવે છે. કોની સાથે ઇન્ક્લાઇન એંગલ બનાવે છે, તો કે ફ્લોર સાથે. ઓકે, ફ્લોર સાથે ઇન્ક્લાઇન એંગલ બનાવે છે અને આપણે ફાઇન્ડ કરવાનું છે કોએફિશિયન્ટ ઓફ ફ્રિક્શન એન્ડ એંગલ બિટવીન ફ્લોર એન્ડ બ્લોક. ફર્સ્ટ, રિસોલ્વ ફોર્સિસ પેરેલલ ટુ પ્લેન. તમે ફિગરમાં જોઈ શકો છો કે હોરિઝોન્ટલ ફ્લોર પર એક બ્લોક છે કે જેનું વેઇટ તમે નીચે જોઈ શકો છો, W ઇઝ ઇક્વલ ટુ 360 ન્યૂટન. આપણે વાત કરી કે એક ફોર્સ છે 120 ન્યૂટન, જેને નામ આપ્યું આપણે P ફોર્સ. એ જે હોરિઝોન્ટલ સરફેસ છે એ સરફેસથી ઇન્ક્લાઇન 60 ડિગ્રીના એંગલે P ફોર્સ આવેલો છે 120 ન્યૂટન. તો આપણે ફાઇન્ડ કરવાનું છે નોર્મલ રિએક્શન N એન્ડ ફ્રિક્શન ફોર્સ F. ઓકે, તો ફર્સ્ટ રિસોલ્વ ફોર્સિસ પેરેલલ ટુ પ્લેન. ચલો, રિસોલ્વ ફોર્સિસ જ્યારે પેરેલલ ટુ પ્લેન એ કન્ડિશન ફોલો કરીએ ત્યારે આપણે શું કન્ડિશન ફોલો થશે, તો કે લેફ્ટ હેન્ડ સાઇડ ફોર્સિસ ઇઝ ઇક્વલ ટુ રાઇટ હેન્ડ સાઇડ ફોર્સિસ. ઓકે, તો જ્યારે લેફ્ટ હેન્ડ સાઇડ ફોર્સિસ અને રાઇટ હેન્ડ સાઇડ ફોર્સિસ એ બંનેને જ્યારે આપણે ફોલો કરશું તો ત્યારે તમે ફિગરમાં જોઈ શકો છો કે લેફ્ટ સાઇડ ફોર્સ કયા છે અને રાઇટ સાઇડ ફોર્સ કયા છે. તો અહીંયા તો આપણી પાસે ફોર્સ એક છે કયો, ઇન્ક્લાઇન ફોર્સ 120 ન્યૂટન. તો ઇન્ક્લાઇન ફોર્સને આપણે કોઈ પણ કન્ડિશનમાં ફોલો કરતા નથી. તો ફર્સ્ટ આપણે શું કરશું, ઇન્ક્લાઇન ફોર્સ જે આપણને આપેલો છે એ ફોર્સને બે ફોર્સમાં કન્વર્ટ કરશું, એક હોરિઝોન્ટલ ફોર્સ અને એક વર્ટિકલ ફોર્સ. ઓકે, તો ચલો આપણે એ ફોર્સને કન્વર્ટ કરીએ ઇન્ક્લાઇન ફોર્સને. આ એક સરફેસ છે, આપણને આપેલો છે તેના પર એક બ્લોક. બ્લોકનું વેઇટ છે W ઇઝ ઇક્વલ ટુ 360 ન્યૂટન. જેની હોરિઝોન્ટલ સરફેસ છે એ હોરિઝોન્ટલ સરફેસથી ઉપર જે ફોર્સ આવશે એ ફોર્સ થશે નોર્મલ રિએક્શન N. ઓકે, અહીંયા ફોર્સ છે P ફોર્સ 120 ન્યૂટન. ઓકે, 120 ન્યૂટનનો ફોર્સ છે કે જે હોરિઝોન્ટલ સરફેસ સાથે એંગલ કેટલો બનાવે છે, 60 ડિગ્રીનો. 60 ડિગ્રીનો એંગલ બનાવે છે. લેફ્ટ સાઈડ જે ફોર્સ લાગશે અહીંયા ફોર્સ થશે F, એટલે કે એ ફોર્સ થશે ફ્રિક્શન ફોર્સ. ઓકે, તો
આપણી પાસે એક અપવર્ડ ફોર્સ છે, આ છે લેફ્ટ હેન્ડ સાઇડ ફોર્સ, આ જે છે ડાઉનવર્ડ ફોર્સ છે. ઓકે, અને આ ફોર્સ છે ઇન્ક્લાઇન ફોર્સ. અત્યારે આપણી પાસે ટોટલ 4 ફોર્સ છે. તો ચલો ઇન્ક્લાઇન ફોર્સને હવે શેમાં આપણે કન્વર્ટ કરશું? બે ફોર્સમાં કન્વર્ટ કરશું. ઇન્ક્લાઇન ફોર્સ આ રીતે છે 60 ડિગ્રીના એંગલે 120 ન્યૂટન. ઓકે, તો એ બે ફોર્સમાં કન્વર્ટ થશે. એક હોરિઝોન્ટલ ફોર્સ અને એક થશે વર્ટિકલ ફોર્સ. બરાબર, હોરિઝોન્ટલ ફોર્સ જે છે, આ જે ડિગ્રી જે છે એ છે 60 ડિગ્રી. એની સામેની બાજુનો ફોર્સ છે એ ફોર્સ થશે સાઇન, અને પાસેની બાજુનો ફોર્સ થશે એ થશે કોસ. ઓકે, તો અહીંયા આપણે ડ્રો કરીએ એક આ રીતે ફોર્સ અને એક અપવર્ડ ફોર્સ. ઇન્ક્લાઇન ફોર્સને બે ફોર્સમાં આપણે કન્વર્ટ કર્યા. ઓકે, તો જે ડિગ્રી જે છે એની સામેની બાજુનો જે ફોર્સ છે એ થશે શું થશે? પી સાઇન 60 ડિગ્રી. ઓકે, તો પી કેટલો છે? 120 ન્યૂટન. તો આપણે સીધું વેલ્યુ લખીએ 120 સાઇન 60 ડિગ્રી. ઓકે, અને જે આ હોરિઝોન્ટલ ફોર્સ છે એની વેલ્યુ થશે 120 કોસ 60 ડિગ્રી. ઓકે, તો હવે આપણે ઇન્ક્લાઇન ફોર્સ જે છે એને હવે ભૂલી જવાનો છે. હવે આપણી પાસે કેટલા ફોર્સ છે? નંબર ઓફ 1, 2, 3, 4 and 5. ઓકે, તો there are 2 force in upward direction, 1 force in downward direction, 1 force in left direction and 1 force is right direction. ઓકે, તો ફર્સ્ટ આપણે જે કન્ડિશન ફોલો કરી કે પેરેલલ ટુ ફોર્સીસ. ઓકે, તો જ્યારે પેરેલલ ટુ ફોર્સીસ આપણે કન્સિડર કરીએ છીએ ત્યારે આપણે કન્ડિશન કઈ ફોલો કરશું? લેફ્ટ હેન્ડ સાઇડ ફોર્સીસ ઇઝ ઇક્વલ ટુ રાઇટ હેન્ડ સાઇડ ફોર્સીસ. ઓકે, તો ચલો ફિગરમાં જોઈએ કે લેફ્ટ ફોર્સ કયો છે અને રાઇટ ફોર્સ કયો છે. તો લેફ્ટ હેન્ડ ફોર્સ કયો થશે? એફ, એટલે કે ફ્રિક્શન ફોર્સ. અને રાઇટ સાઇડ ફોર્સ કયો થશે? 120 કોસ 60 ડિગ્રી. ઓકે, તો જ્યારે આપણે રિસોલ્વ કરશું ત્યારે શું આવશે? એફ ઇઝ ઇક્વલ ટુ 120 કોસ 60 ડિગ્રી. ઓકે, તો એફ ઇઝ ઇક્વલ ટુ 120 કોસ 60 ડિગ્રી. ઓકે, એટલે કે એફ જે છે એ લેફ્ટ હેન્ડ સાઇડ છે એન્ડ 120 કોસ 60 ડિગ્રી જે ફોર્સ છે એ રાઇટ હેન્ડ સાઇડ ફોર્સ છે. તો ફ્રિક્શન ફોર્સની વેલ્યુ આવે છે 60 ન્યૂટન. ઓકે, ફર્સ્ટ આપણે શું સોલ્વ કર્યું? રિસોલ્વ ફોર્સીસ પેરેલલ ટુ પ્લેન. નેક્સ્ટ જોઈએ કે રિસોલ્વ ફોર્સીસ પરપેન્ડિક્યુલર ટુ પ્લેન. ઓકે, પરપેન્ડિક્યુલર ટુ પ્લેનના ફોર્સીસને આપણે રિસોલ્વ કરીએ તો કન્ડિશન કઈ ફોલો થશે? તો ફોલો થશે અપવર્ડ ફોર્સીસ ઇઝ ઇક્વલ ટુ ડાઉનવર્ડ ફોર્સીસ. ઓકે, તો ચલો ફિગરમાં જોઈએ કે અપવર્ડ ફોર્સ કેટલા છે અને ડાઉનવર્ડ ફોર્સ કેટલા છે. ઓકે, અપવર્ડ ફોર્સ કયો છે? એક છે એન ફોર્સ અને ઓલ્સો 120 સાઇન 60 ડિગ્રી. ઓકે, એટલે કે 2 ફોર્સ ઇન અપવર્ડ ડિરેક્શન એન્ડ ઓનલી 1 ફોર્સ ઇન ડાઉનવર્ડ ડિરેક્શન, દેટ ઇઝ ડબલ્યુ ઇઝ ઇક્વલ ટુ 360 ન્યૂટન. ઓકે, તો જે અપવર્ડ છે એને આપણે લેફ્ટ સાઈડ લખશું અને જે રાઇટ હેન્ડ છે એને આપણે રાઇટ સાઈડ લખશું. તો શું થશે? આ બંનેનો શું થશે? સરવાળો થશે ને. બંને કઈ ડાયરેક્શનમાં છે? અપવર્ડ ડાયરેક્શનમાં છે. એટલે એન પ્લસ 120 સાઇન 60 ડિગ્રી ઇઝ ઇક્વલ ટુ 360 ન્યૂટન. ઓકે, એન પ્લસ 120 સાઇન 60 ડિગ્રી ઇઝ ઇક્વલ ટુ 360. ઓકે, એન પ્લસ 120 સાઇન 60 ડિગ્રી એ બંને ફોર્સ જે છે એ અપવર્ડ ડિરેક્શનમાં છે ઇઝ ઇક્વલ ટુ 360 ન્યૂટન, કે જે વેઇટ ડબલ્યુ છે એ કઈ ડિરેક્શનમાં છે? ડાઉનવર્ડ ડિરેક્શનમાં છે. ઓકે, સો એન પ્લસ 103.92 ઇઝ ઇક્વલ ટુ 360. સો એન ઇઝ ઇક્વલ ટુ 256.08 ન્યૂટન. ઓકે, તો આપણે ફર્સ્ટ ફાઇન્ડ કર્યું ફ્રિક્શન ફોર્સ એફ, then find કરવું normal reaction n. okay, coefficient of friction mu is equal to f upon n. okay, f upon n આપણે હમણાં જ તે લોસ જોયું સ્ટેટિક ફ્રિક્શનનું, એનો થર્ડ લો હતો mu is equal to શું? f upon n. ઓકે, કે લિમિટિંગ ફ્રિક્શન અપોન નોર્મલ રિએક્શનની વેલ્યુ કઈ હશે? કોન્સ્ટન્ટ ઇઝ ઇક્વલ ટુ મ્યુ. સો મ્યુ ઇઝ ઇક્વલ ટુ એફ અપોન એન. એફની વેલ્યુ પુટ કરીએ 60 અપોન એન 256.08. So coefficient of friction mu is equal to 0.234. Okay, તો coefficient of friction આપણે ફાઇન્ડ કર્યો 0.234. ઓકે, તો
તો ફર્સ્ટ ફિગરમાં આપણે ફોર્સીસ હતા એન, એફ, ડબલ્યુ અને પી. તો જે ઇન્ક્લાઇન ફોર્સ છે એને આપણે જ્યારે પેરેલલ ટુ પરપેન્ડિક્યુલર અને પેરેલલ એ બંને કન્ડિશનને જ્યારે આપણે ફોલો કરશું ત્યારે ઇન્ક્લાઇન ફોર્સને કન્સિડર કરી શકશું નહીં. માટે આપણે ફર્સ્ટ શું કર્યું કે જે ઇન્ક્લાઇન ફોર્સ છે એને બે ફોર્સમાં કન્વર્ટ કર્યો, એક હોરિઝોન્ટલ ફોર્સ અને એક વર્ટિકલ ફોર્સ. ઓકે, અને પછી આપણે કન્ડિશન ફોલો કરી કે પેરેલલ ટુ પ્લેનમાં લેફ્ટ હેન્ડ સાઇડ ફોર્સિસ ઇઝ ઇક્વલ ટુ રાઇટ હેન્ડ સાઇડ ફોર્સિસ એન્ડ પરપેન્ડિક્યુલર ટુ પ્લેનમાં અપવર્ડ ફોર્સિસ ઇઝ ઇક્વલ ટુ ડાઉનવર્ડ ફોર્સિસ. ઓકે, અને ફર્સ્ટ આપણે ફાઇન્ડ કર્યો એન, એટલે કે જે પહેલું આપણે ઇક્વેશન જોયું એમાં આપણને ફ્રિક્શન ફોર્સ એફ મળ્યો અને સેકન્ડમાં આપણને નોર્મલ રિએક્શન એન મળ્યું. ઓકે, અને મ્યુનું ઇક્વેશન એફ અપોન એનમાં બંનેની વેલ્યુ પુટ કરી અને આપણે ફાઇન્ડ કર્યું કોએફિશિયન્ટ ઓફ ફ્રિક્શન. ઓકે, નેક્સ્ટ જોઈએ ક્વેશ્ચન 3A. Define work, power and energy with their units. First, work. Whenever a force acts on a body undergoes a displacement, some work is said to be done. Okay? કોઈ પણ ઓબ્જેક્ટ છે જ્યારે એના પર આપણે ફોર્સ એપ્લાય કરીએ છીએ ત્યારે ફોર્સ એપ્લાય થતાં એ ઓબ્જેક્ટ જે છે એ થોડું શું કરે છે, એ મૂવમેન્ટ કરે છે, ગતિ કરે છે, એનામાં ડિસ્પ્લેસમેન્ટ થાય છે, તો એને વર્ક થયું કહેવાય. ઓકે, સમ વર્ક ઇઝ સેડ ટુ બી ડન. સો વર્ક ડન ઇઝ ઇક્વલ ટુ ફોર્સ ઇન્ટુ ડિસ્પ્લેસમેન્ટ. વર્ક ડન ઇઝ ઇક્વલ ટુ ફોર્સ એટલે કે બળ ગુણ્યા ડિસ્પ્લેસમેન્ટ એટલે કે બળની દિશામાં થતું સ્થળાંતર. ઓકે, ઓબ્જેક્ટ ઉપર આપણે ફોર્સ એપ્લાય કરીએ તો એ ફોર્સના કારણે ઓબ્જેક્ટ શું કરશે, મૂવ કરશે. તમે જે ડાયરેક્શનમાં ફોર્સ એપ્લાય કરશો એ ડાયરેક્શનમાં ઓબ્જેક્ટ મૂવ કરશે. તો ફોર્સ જે એપ્લાય કર્યો છે એ ફોર્સ અને એ ફોર્સના કારણે જેટલું મૂવમેન્ટ કરે છે કે જેટલું સ્થળાંતર કરે છે એ બંનેના ગુણાકારને શું કહેવાય, કાર્ય થયું કહેવાય. ઓકે, તમે ફોર્સ એપ્લાય કરો છો અને ફોર્સના કારણે જે સ્થળાંતર ડિસ્પ્લેસમેન્ટ જે થાય છે ઓબ્જેક્ટમાં એ બંનેને શું થયું કહેવાય, કાર્ય થયું કહેવાય. ઓકે, સો W ઇઝ ઇક્વલ ટુ એફ force into S displacement. Okay, so W is equal to F into S. ફિગરમાં તમે જોઈ શકો છો કે જે ઓબ્જેક્ટ છે એના ઉપર F ફોર્સ એપ્લાય કર્યો તો જે ઓબ્જેક્ટ જે છે એ S જેટલું ડિસ્ટન્સ મૂવ થાય છે, સ્થળાંતર કરે છે. એટલે કે જે ફર્સ્ટ જે તમે ફિગર જોઈ શકો છો એ ફર્સ્ટ